नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 साइंस रसायन विज्ञान प्रकरण 1 लेक्चर 4 अपने पहला बीजा अने त्रीजा लेक्चर नी अंदर द्रव्य विषय बात करी। द्रव्यनु वर्गीकरण भौतिक रीते रासायणिक गुणधर्मना आधारे अपने एने तत्व संयोजन अने मिश्रण में वर्गीकृत कर्या। एना पछी लास्ट लेक्चर नी अंदर अपने एना भौतिक गुणधर्म ने रासायणिक गुणधर्मनी बात करी, जत्थाना मापन विषे बात करी के मापन करवा माटे कोई एक मूल्य जोई अने मूल्यनी साथे एने अनुरूप एकमनी जरूरियात आपणने पड़े छे। जुदी जुदी एकम पद्धतिओनी बात करी, FPS पद्धति, CGS, MKS अने छेले SI पद्धति, एना आखा नामनी वात करी, ली सिस्टमिड इंटरनेशनल यूनिट्स अने एना पछी SI पद्धति प्रमाणे जे मूलभूत 7 राशि लेवामां आवी थी, लंबाई, समय, विद्युत प्रवाह, ए बधानी सापेक्षे जे आपणे वात करीए, तमने बधाने कदाच साथे 7 राशि याद हशे ज, अने ए आपणे याद राखवानी हती। एना माटेनो SI एकमनी वात करी, SI एकमना माटेनी संज्ञानी वात करी, राशि माटेना संज्ञानी वात करी, अने त्यां मैं तमने कदाच एवुं कीधुं हतुं के टेक्स्टबुकनी अंदर आपेली व्याख्यामांथी तमारे मीटर अने सेकंडनी व्याख्या एक याद राखवानी छे। आ व्याख्या मात्र 11 साइंस पूरती अत्यार पूरती ज जरूरी छे, पछी जरूरी नथी, એટલે આપણે એને બહુ વધારે સમય માટે નહીં પણ થોડોક ટાઈમ માટે એને યાદ રાખીએ। બીજી વ્યાખ્યા એકાદ વખત વાંચજો, બહુ જરૂરી નથી ખાલી મીટર અને સેકન્ડની વ્યાખ્યા યાદ રાખવાની। તો મીટર આપણે એમ કહીએ કે આટલું માપ એક મીટર કહેવાય કે આટલું માપ એક મીટર કહેવાય, તો એ એક મીટર માપ કઈ રીતે નક્કી કરવામાં આવ્યું? તો એક મીટર માપ એટલે શું? તો કે એક સેકન્ડના એકના 299, 792, 458 અને 3 3 3 પ્રમાણે યાદ રાખો, 299, 792, 458 આટલામાં ભાગના સમયગાળા દરમિયાન કે એક સેકન્ડ છે એનોય 299, 792, 458મો ભાગ અને એટલા ગાળા દરમિયાન પ્રકાશે શૂન્ય અવકાશમાં કાપેલા પથની લંબાઈને, એટલે કે પ્રકાશ શૂન્ય અવકાશમાં જેટલું અંતર કાપે છે એ અંતરને એક મીટર કહેવામાં આવે છે। પછી એ જ રીતે સેકન્ડની વ્યાખ્યા છે કે સીઝિયમ 133 પરમાણુની ધરા અવસ્થાની બે અતિ સૂક્ષ્મ સ્તરોની વચ્ચે થતી સંક્રાંતિના અનુવર્તી વિકિરણના 91, 92, 63, 70 આવર્તોનો સમયગાળો એક સેકન્ડ છે। શું કહેવા માંગે છે? તો કે સીઝિયમ પરમાણુ છે, હવે કોઈ પણ પરમાણુ હોય ને એના ઇલેક્ટ્રોનની સાપેક્ષે જો આપણે ઉર્જાની સાપેક્ષે વાત કરીએ તો આ ઉર્જા થઈ, એમાં જુદા જુદા સ્તર હોય, એના બે અતિ સૂક્ષ્મ સ્તરોની વચ્ચે, આ સ્તરની વચ્ચે અહીંથી અહીંયા જાય, નહીંથી અહીંયા આવે, અહીંથી અહીંયા જાય, નહીંથી અહીંયા આવે, અહીંથી અહીં જાય, નહીંથી અહીંયા આવે, આવું કેટલી વખત જાય? તો 91, 92, 63, 70 અને 70 વખત, આટલી વખત જે આવર્ત થાય છે સમયગાળો છે એ સમયગાળાને એક સેકન્ડ કહીએ છીએ। આ બે વ્યાખ્યાને બને ત્યાં સુધી યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે। અત્યારે ધોરણ 11 સાયન્સ સેમેસ્ટર 1 આમ તો ભાગ 1 પૂરતી વાત કરીએ તો ત્યાં સુધી તમારે યાદ રાખવાની છે, આગળ ઉપર એની બહુ જરૂરિયાત નથી। તો મીટર અને સેકન્ડની વ્યાખ્યા પછી SI પદ્ધતિમાં વપરાતા પૂર્વક અને એની સંજ્ઞા, આપણે રસાયણ વિજ્ઞાનની વાત કરીએ ને તો ઘણી બધી વખત આપણે આ નાના અથવા તો બહુ મોટા સંયોગોની જરૂર પડે છે, મોટા આંકડા હોય નાના આંકડાની જરૂર પડે છે। દાખલા તરીકે આપણે એમ કહીએ કે પ્રકાશ આટલું અંતર કાપે છે તો એ માપ ઘણું બધું વધારે છે, પ્રકાશ આટલા ટાઈમમાં આટલું બધું કિલોમીટર કાપે છે તો એ કિલોમીટરને આપણે 10 ની પ્લસ ઘાતમાં મૂકીએ છીએ,
પણ આપણે એમ કહીએ કે એક પરમાણુની ત્રિજ્યા આટલી છે, તો હવે તમે સમજી શકો છો કે પરમાણુ આપણે નરી આંખે જોઈ શકતા નથી. હવે એની ત્રિજ્યા હોય તો એ આ માઇનસ ઘાતાંકમાં હોય. હવે માનો કે પિકોમીટર છે તો 10^-12 હોય. હવે દરેક વખતે 10^-12 ન લખવી પડે. આપણે એક એક્ઝામ્પલની વાત કરીએ કે એની ત્રિજ્યા 3.414 × 10^-12 મીટર છે. આ માત્ર એક એક્ઝામ્પલ છે ખાલી સમજવા માટે કે આ પૂર્વગની જરૂર શું છે. હવે દરેક વખતે 10^-12 મીટર ન લખવું પડે એટલે આપણે એના બદલે પિકોમીટર એવો શબ્દ વાપરીએ કે 3.414 પિકોમીટર. મીટર માટેની સંજ્ઞા એમ અને પિકો માટેની પી, એટલે આને આપણે પીએમ તરીકે લખીશું. માનો કે નેનો મીટર છે કે 4.718 × 10^-9 મીટર. તો આ 10^-9 મીટર ન લખવું પડે એટલે એના માટે પૂર્વગ આવી ગયો નેનો, તો નેનો મીટર એટલે એને એન એમ તરીકે લખીએ છીએ. સેમ કિલોમીટરની વાત કરીએ, માનો કે આપણે એમ કહી કે 4.842 × 10^3 મીટર. તો આ 10^3 જગ્યાએ આપણે કિલો લખીએ તો આ કિલોમીટર લખાય અને એને કી એમ તરીકે દર્શાવે. તો આ રીતે જુદા જુદા જે ગુણાંક છે એ ગુણાંક માટે એક પૂર્વગ વાપરવામાં આવ્યો. આ પૂર્વગને આપણે બધાએ ખાસ યાદ રાખવાના છે. ટેક્સ્ટબુકમાં સળંગ આપ્યા છે, તમે આ પ્રમાણે લખજો અને આ જ પ્રમાણે યાદ રાખજો જેથી કરીને કંઈ તકલીફ ન પડે. કઈ રીતે તો સમજો કે અહીંયા 10^+1 છે અને અહીંયા 10^-1 છે. પ્લસ એક ઘાત માટે ડેકા લખાય, માઇનસ વન માટે ડેસી લખાય. ડેકા માટે ડીએ આવે, ડેસી માટે ખાલી ડી આવે. હવે 10^+2 હોય તો હેક્ટો એચ લખાય, જ્યારે 10^-2 હોય તો સેન્ટી સી લખાય. 10^+3 હોય તો કિલો લખાય અને 10^-3 હોય તો મિલી લખાય. 10^+6 હોય તો મેગા લખાય અને 10^-6 હોય તો માઇક્રો લખાય. 10^+9 હોય તો ગીગા લખાય પણ 10^-9 હોય તો નેનો લખાય. 10^+12 હોય તો ટેરા લખાય પણ 10^-12 હોય તો પીકો લખાય. 10^+15 હોય તો પેટા લખાય પણ 10^-15 હોય તો ફેમટો લખાય. 10^+18 હોય તો એક્ઝા લખાય પણ 10^-18 હોય તો એટો લખાય. 10^+21 હોય તો જેટા લખાય પણ 10^-21 હોય તો એને જેપ્ટો તરીકે લખાય. અહીંયા કેપિટલ ઝેડ હોય ને અહીંયા સ્મોલ ઝેડ હોય. સેમ 10^+24 હોય તો યોટા લખાય અને 10^-24 હોય તો યોક્ટો લખાય. આના માટે કેપિટલ વાય આવે, આના માટે સ્મોલ વાય આવે. આ ગુણાંક આપણે બધાએ ખાસ યાદ રાખવાના છે. માઇનસની વાત કરીએ તો અહીંયા સુધીના બધા જ આપણા ઉપયોગમાં આવે છે. ફેમટો સુધી આવે છે. ડેસી, સેન્ટી, મિલી, માઇક્રો, નેનો, પીકો અને ફેમટો, અહીંથી આટલે સુધીના માઇનસ ઘાતાંક છે એ ખાસ યાદ રાખીએ. પ્લસમાં સામાન્ય રીતે કિલો, મેગા, ગીગા અને ટેરા જ આવશે. લગભગ બહુ વધારે નથી આવતું. ડેકા, હેક્ટો એટલે ટૂંકમાં 12 સુધી પ્લસ ને માઇનસ એ સૌથી વધારે ઉપયોગમાં આવે છે. એને પૂર્વગ તરીકે ખાસ યાદ રાખવાના છે તમારે બધાએ. આ કોષ્ટક ફેરબુકમાં એક વખત અને રફમાં 2 વખત, ટોટલ 3 વખત લખવાનું છે. આ પ્રમાણે લખજો અને બને એટલું વધારે વાંચવાનો પ્રયત્ન કરજો જેથી કરીને તમને યાદ રહી જાય. તો આ કોષ્ટક તમારે ફેરબુકમાં 1 વાર લખવાનું, રફ બુકમાં 2 વાર લખવાનું અને યાદ પણ રાખવાનું. હવે એનાથી આગળ સાધિત એકમોની વાત કરીએ
तो आपणे वात करी थी कि मूलभूत एकमो जे सातनी वात करी थी, मूलभूत सात राशि उपरथी जुदी जुदी राशि ने मेळवी शकाय छे एने आपणे साधित राशि साधित एकम तरीके लईए। तो दळ अने वजननी वात छे के पदार्थनो दळ एमां रहेलो द्रव्यनो जत्थो छे, ज्यारे वजन एना उपर लागता गुरुत्वाकर्षण बळनी सापेक्षमां मळे छे। पदार्थनुं दळ अचळ होय छे ज्यारे वजन एक स्थळेथी बीजा स्थळे बदलाય છે, કારણ કે ગુરુત્વાકર્ષણ બદલાય છે। આપણને બધાને ખબર છે ડબલ્યુ બરાબર એમજી લખીએ છીએ, અને આ તમે ભણીને આવ્યા છો કે જુદી જુદી જગ્યાએ ગુરુત્વાકર્ષણ જુદું જુદું હોય તો આપણો વજન જુદો જુદો થાય પણ આપણું દળ અચળ રહે છે। આ દળ અને વજનની સાપેક્ષની વાત જે તમને ખબર જ છે। હવે કદ, કદ માટે આપણને ખબર છે કે લંબાઈનો ઘન કરીએ, લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એને કદ કહીએ છીએ। પણ જો સમઘન હોય તો જેટલી લંબાઈ હોય એટલી જ પહોળાઈ હોય ને એટલી જ ઊંચાઈ હોય, એટલે લંબાઈનો ઘન કહીએ। એટલે એસઆઈ એકમ પદ્ધતિ પ્રમાણે લંબાઈ માટે એકમ વાપરીએ છીએ મીટર, તો મીટરનો ઘન એને સંકેતમાં એમ ક્યુબ લખાય। જો આપણે લંબાઈને સેન્ટીમીટરમાં દર્શાવી તો સેમીનો ઘન સીએમ ઘન દર્શાવાય, ડેસીમીટરમાં દર્શાવો તો ડીએમનો ઘન એ પ્રમાણે લખાય છે। સામાન્ય રીતે જો પ્રવાહી અવસ્થા હોય, સામાન્ય રીતે જો પ્રવાહી અવસ્થા હોય તો પ્રવાહી અવસ્થા માટે કદનો એકમ આપણે લીટર લઈએ છીએ, કે પાણીને લીટરમાં માપીએ, દૂધને લીટરમાં માપીએ, કેરોસીનને લીટરમાં માપીએ। તો પ્રવાહીને સામાન્ય રીતે આપણે લીટરમાં માપીએ છીએ, એનું કદ છે એ લીટરમાં માપીએ છીએ। તો જે પ્રવાહીના માપનમાં ઉપયોગમાં લેવામાં આવે છે લીટર, હવે આપણને આ કન્વર્જેશન તો ખબર જ છે કે એક લીટર બરાબર 1000 મિલીલીટર, અને 1 મિલીલીટર એટલે 1 સેન્ટીમીટર ઘન થાય। તો 1 સેન્ટીમીટર ઘન થતું હોય તો 1 લીટર બરાબર 1000 સેન્ટીમીટર ઘન થાય, આ હંમેશા યાદ રાખજો। અને એને 1 ડેસીમીટરનો ઘન પણ લખાય, ડેસીમીટર એટલે -1 ઘાત પ્રમાણે લખો તો ડેસીમીટર ઘન લખાય। એટલે આ કન્વર્જેશન છે ને આપણે હંમેશા યાદ રાખીશું કે 1 લીટર બરાબર 1000 સેન્ટીમીટરનો ઘન બરાબર 1 ડેસીમીટરનો ઘન। અને આ કન્વર્જેશન ગમે ત્યારે પૂછીએ તમને પરફેક્ટ આવડતું હોવું જોઈએ। કન્વર્જેશન પરફેક્ટ અને બહુ જ જરૂર પડે છે અને ખાસ યાદ રાખીશું। હવે પ્રવાહીનું કદ માપવા માટે આ સાધન વપરાય છે, તમને ખબર છે કે બ્યુરેટ, પીપેટ અને અંકિત નળાકારની મદદથી કદ માપવામાં આવે છે। આપણી ટેક્સ્ટબુકમાં એ બધાની આકૃતિ પણ આપેલી છે, જે તમને ખબર જ છે કે બ્યુરેટ કોને કહેવાય, પીપેટ કોને કહેવાય, અંકિત નળાકાર કોને કહેવાય, અને એની મદદથી આપણે કદનું ચોક્કસ માપન કરી શકીએ છીએ। હવે આપણે વાત કરીએ ઘનતા, તો ઘનતા બરાબર આપણને બધાને ખબર છે કે દળના છેદમાં કદ। તો જો ઘનતાનો એસઆઈ એકમ લેવો હોય તો દળનો પણ એસઆઈ એકમ અને કદનો પણ એસઆઈ એકમ લઈએ, તો દળનો એસઆઈ એકમ છે કિલોગ્રામ અને કદનો એસઆઈ એકમ, આપણે કીધું એમ કે સિસ્ટમ ઇન્ટરનેશનલ પ્રમાણે કદનો એક એસઆઈ એકમ મીટર લખાય, અને સોરી લંબાઈનો મીટર લખાય એટલે કદનો એકમ મીટર ઘન થાય, એટલે કિલોગ્રામ પ્રતિ મીટર ઘન કેજી ઇન્ટુ મીટરની -3 ઘાત પ્રમાણે ઘનતાનો એકમ લેવાય છે। પણ સામાન્ય રીતે આપણે મીટરની જગ્યાએ સેન્ટીમીટરનો ઉપયોગ બહુ જ કરીએ છીએ, એટલે ઘનતાને ગ્રામ ઇન્ટુ સેન્ટીમીટર ક્યુબ, ગ્રામ ઇન્ટુ સેન્ટીમીટર ઘનમાં દર્શાવવામાં આવે છે। ઘનતાનો સામાન્ય એકમ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘનમાં લેવામાં આવે છે, આને આપણે ખાસ યાદ રાખીએ। પછી તાપમાનની વાત કરીએ, તો તાપમાન આપણે લાસ્ટ ટાઈમ વાત કરી હતી કે તાપમાન છે એનો એસઆઈ પદ્ધતિ પ્રમાણે તાપમાનને કેલ્વિન માપક્રમમાં માપવામાં આવે છે। આ કેલ્વિન સિવાય તાપમાન માટેના 2 એકમ છે, સેલ્સિયસ અને ફેરનહીટ, સેલ્સિયસ અને ફેરનહીટ। કેલ્વિનનો આપણે વ્યવહારિક ઉપયોગ ઓછો કરીએ છીએ અહીંયા ઇન્ડિયામાં, ભારતમાં આપણે તાપમાન માપવા માટે વ્યવહારિક એકમ સેલ્સિયસ વાપરીએ છીએ, અને જેને આપણે ન્યૂઝપેપરમાં જોઈએ છીએ કે ભાઈ આટલા સેલ્સિયસ તાપમાન છે, આટલું તાપમાન છે, સુરેન્દ્રનગર ગુજરાતમાં સૌથી વધુ તાપમાન ધરાવતું શહેર બન્યું, 45 ડિગ્રી સેલ્સિયસ, 45.5 અંશ સેલ્સિયસ।
तो सेल्सियस माटे हमेशा अंश लखवामां आवे छे, एटले अंश सेल्सियस तरीके ने आपणे एने बहु व्यवस्थित रीते व्यवहारमां उपयोगमां लीधेलो मापक्रम छे। बीजुं छे अंश फेरनहाइट। आ अंश फेरनहाइट पण आपणे व्यवहारमां घणी बधी वखत उपयोगमां लईए छीए पण आपणने खबर नथी होती। दाखला तरीके आपणने ज्यारे તાવ આવે ત્યારે આપણા શરીરનું તાપમાન વધારે હોય છે અને ઘણી વખત આપણે ડૉક્ટરને સાંભળેલા છે કે ભાઈ તને 101 તાવ છે ને 102 તાવ છે ને એવું માપવામાં આવે છે, એવું બોલવામાં આવે છે। આ 101 અને 102 છે એ સેલ્સિયસ નથી, એ ફેરનહાઇટ છે। એટલે આપણે એ જગ્યાએ જ્યારે આપણે એવું કહીએ કે મેડિકલની ભાષામાં જ્યારે તાવ આવે છે ને ડૉક્ટર આપણું તાપમાન માપે છે, શરીરનું તાપમાન માપે છે, ત્યારે આપણે સામાન્ય રીતે આ ફેરનહાઇટ માપક્રમનો ઉપયોગ કરીએ છીએ। તો અંશ સેલ્સિયસનો ઉપયોગ કરીએ છીએ, ફેરનહાઇટનો ઉપયોગ કરીએ છીએ અને એસઆઈ પદ્ધતિ એવું કહે છે કે આપણે કેલ્વિનમાં ઉપયોગ કરવો જોઈએ। એટલે આપણને ત્રણેય માપક્રમ આવડતા હોવા જોઈએ અને આ હર હંમેશ જરૂર પડશે। આ સંબંધના બે સૂત્ર છે, એ સૂત્રને ખાસ યાદ રાખીએ કે અંશ ફેરનહાઇટ બરાબર 9/5 અંશ સેલ્સિયસ, અંશ ફેરનહાઇટ બરાબર 9/5 અંશ સેલ્સિયસ વત્તા 32 અને કેલ્વિન બરાબર અંશ સેલ્સિયસ વત્તા 273.15। અંશ સેલ્સિયસ ઉપરથી ફેરનહાઇટ અને કેલ્વિન તરફ જઈ શકાય છે આ બે સૂત્રની મદદથી। એક માપક્રમમાંથી બીજો, બીજામાંથી ત્રીજો શોધી શકાય છે અને આ બે માપક્રમમાં ફેરવવા માટેના બે સૂત્ર, આ બે સૂત્ર ત્રણેય માપક્રમમાં તાપમાનમાં એકબીજામાં કન્વર્જેશન કરવા માટેના સૂત્ર આને મોસ્ટ આઈએમપી તરીકે હંમેશા યાદ રાખવાના છે। આખું સાયન્સ પૂરું ન થાય ત્યાં સુધી તમારે આ બે સૂત્ર છે એ મોસ્ટ આઈએમપી તરીકે યાદ રાખવાના છે। સાથે સાથે અહીંયા જુદી જુદી ચાર વસ્તુની વાત કરી છે, આ કોષ્ટકને પણ તમારે યાદ રાખવાનું છે। આ કોષ્ટક તમારે બધાએ રફમાં એકવાર લખવાનું ને ફેરબુકમાં એકવાર લખવાનું। તો એમાં ચાર તાપમાન આપ્યા છે, આ એમસીક્યુ માટે જરૂરી છે એટલે ખાસ યાદ રાખીશું કે પાણીનું ઉત્કલન બિંદુ સેલ્સિયસમાં આપણને ખબર છે 100 અંશ સેલ્સિયસ, પણ ફેરનહાઇટમાં જો તમે અહીંયા 100 મૂકો તો જવાબ આવે છે 212 અંશ ફેરનહાઇટ અને કેલ્વિનમાં જો તમે અહીંયા 100 મૂકો તો 373.15 કેલ્વિન થાય। સેમ માનવ શરીરનું તાપમાન સેલ્સિયસમાં 37.5 અંશ સેલ્સિયસ થાય, પણ જો ફેરનહાઇટમાં માપવામાં જાઓ તો 98.6 અંશ ફેરનહાઇટ થાય અને આ વધીને ઓલું 100 અને 101 થાય છે અને કેલ્વિનમાં જો તમે માપો તો 310.15 કેલ્વિન। કેલ્વિન લખતી વખતે અંશ વાપરવાનો નથી, પણ સેલ્સિયસ અને ફેરનહાઇટ લખતી વખતે અંશ વાપરવો જરૂરી છે। સેમ આપણે નોર્મલ ટેમ્પરેચર ઓરડાનું તાપમાન 25 અંશ સેલ્સિયસ લઈએ છીએ, જેને ફેરનહાઇટમાં 77 અંશ ફેરનહાઇટ લખાય છે અને કેલ્વિન પ્રમાણે 298.15 કેલ્વિન માપક્રમ કરાય છે અને પાણીનું ઠાર બિંદુ એટલે આપણે એને પાણીનું ગલનબિંદુ પર બરફનું ગલનબિંદુ પણ કહીએ છીએ, તો પાણીનું ઠાર બિંદુ 0 અંશ સેલ્સિયસ છે, અહીંયા 0 મૂકો એટલે આ પદ 0 થઈ જાય એટલે ફેરનહાઇટમાં 32 અંશ ફેરનહાઇટ થાય અને કેલ્વિનમાં 273.15 કેલ્વિન થાય છે। આ ત્રણેય માપક્રમ અને આ ચાર તાપમાન એમસીક્યુમાં બહુ જ પૂછાય એમ છે, એટલે આને ખાસ યાદ રાખીએ। તો વળી પાછું રસાયણ વિજ્ઞાનના આપણે પ્રકરણ 1ના 4થા લેક્ચરમાં મીટર અને સેકન્ડની વ્યાખ્યા ભણ્યા, એસઆઈ પદ્ધતિમાં વપરાતા જુદા જુદા પૂર્વગો, એના માટેના ગુણાંક અને એની સંજ્ઞાની વાત કરી અને એના ઉપરથી મેળવવામાં આવેલા જુદા જુદા એકમ કદની વાત કરી, ઘનતાની વાત કરી અને તાપમાનની વાત કરી। આ પાર્ટ ખાસ ઉપયોગી છે, આ આખે આખો ભાગ તમારા માટે બહુ જ મહત્ત્વનો છે, બે ભાગને તમે ખાસ યાદ રાખજો। ફેરબુકમાં એકવાર લખવાનું, આ કોષ્ટક રફ બે વાર લખો, આ કોષ્ટક પણ રફમાં એક કે બે વાર લખી અને તમે એને તૈયાર કરો।